દાદા હરિની દેવી મારી માં ગ્યાલડી મેલડી પાવનની દેવી બાપ એ રાણભરીની જગ્યા માથે મારા દાદા હરિના ભગવા બેકરી ઉતારતા મારી પવાન ડોળ્યા રાજની સમય છે ભાઈ હું પુનાના રેલવે સ્ટેશનમાં ઉભો છું મારે જાવું પુનાથી અમદાવાદ એટલે વેરાવળ એક્સપ્રેસની વાઇટ જોતો હતો ગાડી સ્ટેશનમાં આવે મારી નાથ ગાડી સ્ટેશનમાં આવે એ ગાડી સ્ટેશનમાં આવે મારી બાજુમાં બે ચાતી પૂજક બે ચાતી પૂજક ના વેરા ગાડી સ્ટેશનમાં આવી એટલે દેવ પૂજક ના વેરા એક પછી એક શેડો કે હે મારી પાવની દેવી મારા દાદા હે દેવી નો આવડી વસ્તી છે મારી આ પંદેની જગ્યામાંથી તારી વસ્તીના કાંડા જલી હિમે સિમે તારી જગતે પવન પુનાના સ્ટેશનમાંથી ગાડી હાલતી થાય મારી નાથ પુનાના સ્ટેશનમાંથી ગાડી હાલતી થઈ મેં વિચાર કર્યો આ ગાડીને છેડો નાખ્યો પાછો મને વિચાર થયો કે જે આપણે સમાજની માલપા ગાડીને પાવની દેવી ગયા છે એમાં છેડો જો ગાડી પાવની દેવી તો એનો ડ્રાઈવર કોણ કેનો ડ્રાઈવર ભૂવો અને ડ્રાઈવર ભૂવો હોય તો વાય ઓલી લીલી ઝંડી દેખાડી પણ યાર પુનાના સ્ટેશનમાંથી ગાડી હાલતી થાય મારી નાથ પુનાના સ્ટેશનમાં હાલતા મારી નાથ કરજતનું સ્ટેશન હાલતા કરજતનું સ્ટેશન એની માલપા બે ચાર પૂજક ના બૈરા બીજા મેં જોયું વિચાર કર્યો જો ગાડી પાવની દેવીનો ડ્રાઈવર ભૂવો લીલી ઝંડી દેખાડવાળો કર્યા તો આ કાગળથી મારી નાચ સડી કોણ એ વસ્તી બાપ વસંત સ્ટેશન એને મારી પાસે એક ટીટીઓ છે મેં વિચાર કર્યો જો ગાડી પાવની દેવી ડ્રાઈવર ભૂવો લીલી ઝંડી દેખાડવાળો પડ્યા કરજતથી મારી નાઈટ સિટી ઈ વસ્તી તો આ વસંત ટીટીઓ છે કોણ
કે ઈ જોશી બાપ બધાના સુખા પત્તા લેતો આવે. જે રિઝર્વેશન ડબ્બાની ટિકિટ લઈને રિઝર્વેશન ડબ્બામાં બેઠા હોય બીટો એની આમ નીકળતો હોય કે બાપ તું બેહી રહે એ તારું છોકરું પત્તું છે તને મારી પાવની દેવીનું કઈ કહેવાનું નથી. મારા દાદા હેરીની દેવીના મેઘા ડબરના સાયા છે તારી માથે. દુઃખ પડે મારા હરિયાનો વ્યવહાર ગામ અને પાવની દેવીને ટપોરો માર અને ટપોરાના ધર્મે આવ્યું બી ન રહું તો જગતની માલપા મારા હરિયાના ભાઈ દેવી નહીં હો મારી મારી. જે ચાલુની ટિકિટ ને રિઝર્વેશન ડબ્બામાં બેઠા હોય બીજો આની ટિકિટ છે કે ભાઈ તું આ દેવીના ગુનામાં છે. મારા દાદા હેરીની દેવીના ગુનામાં છે. જે દેવીની કીધી નથી કરી તારું સોખું કરતું નથી કે બોલને બાપ કયો કાયદો મારી દેવી દેખાડે. જે ચાલુની ટિકિટ લઈને રિઝર્વેશન ડબ્બામાં બેઠો ટીટીઓ 5-25 રૂપિયાનો ખાડો મારીને ખોણામાં બેરાઈ ગયો કે આથી ઊભો થતો નહીં. આ દેવીનો કાયદો છે, આ દેવીની હદ છે અને આ કાયદે આ હદે કોઈ દુઃખની ઘડી આવવા દઉં તો તમારા હરિયાના ભાઈ દેવી નહીં હો મારી. જે દેવીના કાયદે ઉભાર્યા છે, જે દેવીના હદે ઉભાર્યા છે, જે દેવીના કાયદે ઉભાર્યા છે એ ફાયદામાં છે. હાલતા હાલતા મારી રાત સુરત નો સ્ટેશન આવી. હાલતા હાલતા સુરત નો સ્ટેશન આવી. એને માલ ભાઈ એક મારી જેને પાસે ટિકિટ નહીં હોગા ટીટીઓ એનું કાંડું ચાલી હેઠો ઉતાર નાખા કે તું ઉતરી જા બાપ તારું સોખું બધું નથી. એક કલમ કાયદો મારા હાથમાં છે, મારેથી ધર્મ નહીં સંડાય તું હેઠો ગાડી પાવની દેવીનો ડ્રાઈવર ભૂવો લીલી ઝંડી દેખાડવાળો એક જથ્થી મારી નાચ ચડી ઈ વસ્તી વસીથી ટીક્યો છોડ્યો ઈ જોશ વસઈમાં ખાડો માર્યો ઈ વસ્તી તો આ સુરતમાં હેઠો કે બાપીને દેવીની કીધી નથી કરી, ભાઈઓની કીધી નથી કરી, હગાની કીધી નથી કરી. પછી જબ દેવી કાંકરો કાઢી એક પર મૂકે ને ઈ મૂકી દે કે બાપ મારા જેને સુરતમાં હેઠો ઉતારે એ બે હાથને કર જોડ કરી કે વડા મારા દાદા શામા મારા દાદા બાલાની દેવી મારી માં રણની દેવી મારી માં ગોળી મારી માં ભુવાની એક કલમ કાયદો તારા હાથમાં છે કચ્છ મારી દેવીનો હાથનો બાપ. પણ હમણાં મેં કીધું કે દેવીનો નો સાંભળે ને મારી નાચ એટલે હોવરા અને દેવીને સાંભળે ને એટલે એક ઘડીમાં વ્યવહાર ખોળાવે.
કોઈ દયાળુ નહીં દેવી જેવું કોઈ દુશ્મન નહીં બાપ કદાચ દેવીની કીધી કરો ને દેવીને દયા આવે ને તો ધૂપની ટેકરી રહી દેવી હોના ટેકરી બનાવી દેવા પણ બાપ દેવીને અણખો આવી જાય ને તો એ હોનાની ટેકરી માથે લોઢાના આવના બોર દેવી તો ધારી તલવાર છે મારી જતાય વાડે વળતાય વાડે કોઈ ગણવટી ગણભેદુ ગણ સપાતા મારી નાય તે કીધું દેવી વગર રેવાય ને બાપ ના વ્યવહાર વગર રેવાય ને મારી જગ્યામાં ગમે તેવું દેવી માથા લઈ લે ને ભાઈ તોય ભાઈની વસ્તી છે ને દેવીને પગે જ લાગવાની વિલાસભાઈ હા ગમે તેવું કદાચ મારા ઘરમાં ખોટ આવે અને કોઈ ગણવટી ગણભેદુ ગણ સપાતર મારી નાય તું સંગ મારા બાપ આઈ જઈ કે બેટા આ તો મેં કીધી છે અને મેં કીધી છે હા તોય વાયલી વસ્તી ને પગે લાગવાની છે મારી નાય જેને સુરતમાં હેઠો ઉતારે એ બે હાથ ની કર જોડ કરી મારી ભૂલી છે એક દી તારી કીધી નોકરી ભયું માં બળ કર્યો હગા માં બળ કર્યો મારી નાઈટ માં બળ કર્યો પણ મારી ભાવાની દેવી મારા દાદા હેડી ની દેવી મારી માં ગ્યાલડી મેલડી એ કલમ કાયદો હાથમાં લઈ મારા બાપ સામા મારા બાપ બાળાઈ ની દેવી કન્યા મારી દેવી ને હાકલો જાય એકલો ટપોરો મારે ને તાતો કેસે ટીટીઓ રેલવેના કાયદા તપાસવા પડ્યો કે ભાઈ તારે આ દેવીમાં રહેવું હોય ને તો આ દેવીનો એક કાયદો છે તો બોલના બાપ કયો કાયદો મારી દેવી મારી દેવી જા કુંડાળો તાણી બેડાવે ને અમારે અહીંયા બેવું અને અમારા બાપના વ્યવહારમાં રહેવું છે બાપની દેવી તારે પુનાથી લઈ અમદાવાદ સુધીનું ખાડું ખાવું પડશે તો આ દેવી મારે અને ખાડું ખાવું પડે હો મારી દેવીની જગ્યાના હાડા પગથિયા સડવા હોય તો કોઈ મારી નાઈટની મીઠાની કાંકરી નીકળતી હોય ને તો એનો જવાબ દેવો પડે જેને સુરતમાં હેઠો ઉતારે અને ઠેઠ પુનાથી લઈ અમદાવાદ સુધીનું ખાડું મારી ઈ દેવીની અવલમાં લેવડાવે છે પછી લીલી ઝંડી દેખાડો વાળો લીલી ઝંડી દેખાડે કે જવા દે બાપ એ હવે મારી દેવીનો રસ્તો ક્લિયર છે મારી દેવી અવળે અકવળે અને ખાડા મારતી આવી છે અને આપણી ગાડી પાટે છે ને એ મારી માં ગ્યાલડી મ્યાલડી ભાવની દેવી નહીં ઉતરવા દેવો મારી નાખ ગુંડા થાશો ને મારી લોલાલ સકાની વાતમાં બાપના દીકરા
કહેતો તો હાળિયા ડાળિયાની વાતો લાવી કોઈ બાપના દીકરાથી રિપોર્ટા પડશો નહીં. માથે મારા બાપ હરિયાનું ઓછાળું આવડું તને વાલું. ભાવથી એક પસંદ મને હૈ આવ્યો મારી બહેન. હમણાં હું અમારા વિલાસભાઈ લોરિયા પાળિયાની બજારમાં ઉભા છે. અમારી બાજુમાં એક દ્રાક્ષવાળા ભાઈ ઉભા. અમારા વિલાસભાઈ લોરિયાએ દ્રાક્ષવાળા ભાઈને ભાવ પૂછ્યો કે ભાઈ આનો શું ભાવ, આનો શું કે ભાઈ આના 50 હો. અમારા વિલાસભાઈ બે માંથી એક સાચી કે ભાઈ તમારી કઈક ભૂલ થાય. જેના તમે 50 કીધા ને એ મોટી છે ગળી છે, અને જેના તમે હો કીધા ને એ જીની છે તમારી કઈક ભૂલ થાય. તેથી ભાઈએ શું જવાબ આપ્યો કે ભાઈ આના 50 કેમ કે આના હો કેમ કે આ દાણો દાણો છે વનની છે. જગતની માલપા દાણો દાણો વનના હોય ને એની આ જગ્યામાં કોઈ વેલ્યુ નથી. 1 લાખ રૂપિયાની કોઈ શીખણી લેતું નથી આ જગતની માલપામાં. પછી ભલે નાના હોય ખાટા હોય પણ ઝુડકામાં હોય ને એના મોલ બોલાય મારી તો. બાપના દીકરા જેવો કોઈ દશરથ નહીં મારી. આપણે રામાયણ આપના બતાવે છે. કોઈએ કીધું કે ઘરના વિભીષણ થાય ને તાર રાવણ. આ એક ભાઈ વિભીષણ હતો અને એક ભાઈ કુંભકર્ણ. બે પોતપોતાની મેળા સમજાયો હતો રાવણ. પણ એક બાપનો દીકરો સપાતર હતો ને એક બાપનો દીકરો કપાતર હતો. આયા કુંભકર્ણને ખબર પડી કે મારા ભાઈની ભૂલ છે, પણ એને એના મેળે સમજાયો કે ભાઈ રવા દે, વળી જા પાછો, આમાં મજા નથી, આમાં આપણો નાશ થઈ જશે. આપણું પી કહેતા કહેતા રાવણ નો માન્યો. એ સપાતર દીકરો બાપનો દીકરો વિભીષણ હતો, કુંભકર્ણ હતો કે બાપના દીકરા હાટું થઈ ખપી ગયો. અને ઈ વિભીષણ થાય એને એની મેળા સમજાવે કે ભાઈ રવા દે, આમાં વધારે મજા નથી. પણ બાપના દીકરાને એને મરાયું નહીં. જગતની માલપાઈ કીધું ભાઈ જેવો કોઈ જય નહીં ને ભાઈ જેવો કોઈ દુશ્મન કોઈ ન કરે. બાપનો દીકરો કરે ખરો.